जय माताजी मित्रों, जो तमे स्टार्टिंग में टेटस जोयुं एडिट टेक्स्ट वाळुं टेटस तमे जोयुं आपणे जोरदार टेटस आजे बनावता शीखवाडीशुं तमने। तो तमारे विडियो ने पूरेपूरो जोवानुं छे ने विडियो पसंद आवे तो एक लाइक तमारे करी देवानी छे अने चेनल पर नवा हो तो सब्सक्राइब कर नाखजो अने बाजुना बेल आइकॉन ने दबाई नाखजो एटले आपणे कोईपण नवो विडियो आवे तो तमने नोटिफिकेशन सौथी पहेला मळे। तो सब्सक्राइब कर नाखजो अने અહીંયાથી તમારે સૌપ્રથમ આપણે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરવાનું છે। જો આ એપ્લિકેશન તમારી જોડે ના હોય તો હું લિંક ટેલિગ્રામ પર આપેલી છે, તો તમે ત્યાં જઈને ડાઉનલોડ કરી લેજો। તો અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કર્યા પછી કંઈક આ રીતનું ઇન્ટરફેસ આવી જશે। તો તમારે અહીંયાથી પ્રોજેક્ટમાં જતું રહેવાનું છે અને હું કંઈક આ બે પ્રોજેક્ટ તમને આપી દેવાનો છું, બીટમાર્કવાળો ને ઇફેક્ટવાળો। તો તમારે આ બે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી લેવાના છે। આ બંને પ્રોજેક્ટ તમને બંને પ્રોજેક્ટ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, તો ત્યાં જઈને તમે ઇમ્પોર્ટ કરી લેજો। આનો જે પણ મટીરિયલ છે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે ને ટેલિગ્રામ ચેનલ તમારે જોઈન કરી લેવી, કારણ કે ટેલિગ્રામ ચેનલમાં જે નીચે અક્ષરના જે મિનિંગ આવશે તમને મળી જશે, બધા A to Z ના જે મિનિંગ છે તમને એકદમ સરસ રીતે મળી જશે। તમે ત્યાં જઈને કોપી કરી અને અહીંયા પેસ્ટ કરી લેજો। તો અહીંયાથી તમારે જે નામનો પહેલો અક્ષર હોય એ તમારે અહીંયાથી એડ કરવાનો છે। તમારો જે નામનો પહેલો અક્ષર હોય તમારે એડ કરવાનો છે, બંને બાજુ એક જ અક્ષર એડ કરવાનો છે। તો આપણે જે નીચેવાળો અક્ષર છે એ ક્લિક કરી અને અહીંયાથી તમારું નામ જે પણ હોય, ધારો કે આર ઉપર તમારું નામ હોય તો આપણે આર લખી દેશું અહીંયાથી, અને ઉપર પણ આર જ લખી દેશું। બંને જે લેયર છે એનામાં તમારે આર લખી દેવાના છે। આ રીતે તમારે પરફેક્ટ આર લખી દેવાના છે ને જેટલો બીટ માર્ક છે એટલા સુધી તમારે રાખવાનું છે। બંનેને તમારે એથી કોપી કરી લેવાનું છે। બંનેને કોપી કર્યા પછી તમારે આગળ પેસ્ટ કરી લેવાનું છે। જે પણ આગળ અક્ષર આવે એ તમારે એથી ધારો કે રાહુલ એ આવશે તો તમારે એ અહીંયા લખી દેવાનો છે। તમારા નામના જેટલા પણ અક્ષર હોય તમારે એથી અક્ષર લખી દેવાના છે। તમે સમજી ગયા હશો કે કઈ રીતે આપણે સ્ટેટસ બનાવવાનું છે। તમારે જેટલો બીટ માર્ક હોય એટલો રાખી અને વધારાનો ભાગ આવીથી આપણે કટ કરી લેવાનો છે। આ રીતે અહીંયાથી જ કટ કરવાનો છે, આ રીતે અહીંયાથી જ કટ કરવાનો છે। બાકી તમે અહીંયાથી કટ ના કરતા તો અહીંયા આખું બધું બગડી જશે। તો આપણે અહીંયાથી કટ કરવાનો છે પરફેક્ટ। અહીંયાથી તમારે તમારા જેટલા પણ નામના અક્ષર આવતા હોય, ધારો કે રાહુલ આર એ પછી એચ પછી યુ પછી એલ, આ રીતે તમારે જેટલા પણ નામના અક્ષર હોય એટલે તમે આ રીતે લખી દેજો એકદમ પરફેક્ટ રીતે। હું ફટાફટ લખીને તમને દેખાડી દઉં। આ રીતે તમારે બધા અક્ષર આ રીતે લખી દેવાના છે પરફેક્ટ રીતે, જે રીતે તમારું નામ હોય છે, જેથી આર એ પછી એચ યુ એલ, આ રીતે તમારા નામના કેટલા અક્ષર હોય, તમારે વધારે હોય તો તમે એથી વધારે પણ લખી શકો છો। જે રીતે બીટ માર્ક છે એ રીતે તમે વધારે પણ લખી શકો છો। 5 અક્ષરથી 6 7 તમારે જેટલા પણ અક્ષર આવતા હોય એટલે તમે લખી શકો છો। પણ જે બીટ માર્ક છે એ રીતે તમારે લખવાના છે, બીટ માર્કની બહાર અક્ષર ના જવા જોઈએ। આ રીતે જે આ બીટ માર્ક છે તો આ રીતે તમારે અક્ષર પર ક્લિક કરવાનું છે અને આ રીતે આ જે ઘડિયાળવાળો આઇકોન છે ત્યાં જતું રહેવાનું છે અને અહીંયાથી તમારે આ આઇકોન પર ક્લિક કરવાનું છે। જેટલી બીટ માર્ક છે એની વચમાં આપણી લેયર આવી જશે। આ રીતે તમારે પરફેક્ટ રીતે સેટ કરી લેવાનું છે અને તમારે જેટલા અક્ષર હોય એટલા તમારે એથી લખી દેવાના છે। ને અહીંયાથી આપણે હવે કલરવાળો વિડીયો એડ કરવાનો છે। તો અહીંયાથી આપણે પ્લસવાળા નિશાન પર ક્લિક કરશું અને વિડીયો એડ કરી લેશું। વિડીયો આપી દઈશ તો તમારે અહીંયાથી એડ કરી લેવાનો છે। આ વિડીયોને તમારે અહીંયાથી ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે। અહીંયાથી ફૂલ સ્ક્રીન અહીંયા થોડો મોટો કરી લેવાનો છે વિડીયોને। આ રીતે તમારે થોડો મોટો કરી અને વધારાનો ભાગ એનો કટ કરી લેવાનો છે। અહીંયાથી તમારે વચમાં જે આઇકોન છે ત્યાં ક્લિક કરી દેવાનું છે એટલે આ રીતે કટ થઈ જશે। તમારે હવેથી આ જે વિડીયો ક્લિપ છે એના પર ક્લિક કરવાનું છે અને બ્લાઇન્ડિંગ ઓપેસિટીવાળી જે લાઇન દેખાય છે ત્યાં ક્લિક કરવાનું છે અને અહીંયાથી મને લાઇટિંગમાં જઈને સ્કીન કરી દેવાનું છે। અહીંયાથી તમારે સ્કીન કરી દેવાનું છે એકદમ પરફેક્ટ રીતે। હવે તમારે આ જે લાઇટવાળો ઇફેક્ટ છે એને તમારે પકડી કલરવાળો જે વિડીયો ઇફેક્ટ છે તમારે પકડીને નીચે અને બંનેના અક્ષર બંને વચ્ચે આ રીતે રાખી દેવાનો છે। આ રીતે પરફેક્ટ તમારે બંને અક્ષર વચ્ચે રાખી દેવાનો છે। પાછો તમારે જે આગળ આપણે ઇફેક્ટ એડ કર્યો એને પણ આ રીતે જેટલી બીટ માર્ક છે એટલો રાખીને વધારાનો ભાગ આ રીતે અહીંયાથી કટ કરી લેવાનો છે। આને પકડી અને પાછો તમારે વચમાં લઈ લેવાનો છે બંનેની, અને એના પર ક્લિક કરી અને અહીંયાથી તમારે બ્લેન્ડિંગ ઓપેસિટી વાળી લાઈન પર ક્લિક કરી અને
લાઇટિંગ પર ક્લિક કરીને સ્કીન કરી દેવાનું છે આ રીતે. હવે તમારે આગળનો જે વિડીયો આપણે એડ કર્યો અને આ પકડી અને અહીંયાથી કોપી કરી લેવાનો છે આ રીતે. એના પર ક્લિક કરીને કોપી કરી લેવાનો છે અને આપણે એચ ઉપર લગાવી દેવાનો છે અને એને પણ બંને અક્ષરોની વચમાં લખાઈ દેવાનો છે. બંને અક્ષર એક જેવા જ હશે, અલગ અલગ નહીં હોય, એટલે તમારે આ રીતે સેટ કરી લેજો. આ રીતે આપણે જે વિડીયો ક્લિપ છે કલરવાળી એ તમારે વચમાં રાખવાની છે આ રીતે. અહીંયાથી આપણે પરફેક્ટ જે કલર છે આપણે અહીંયાથી એડ કરી ચૂક્યા છે એકદમ મસ્ત રીતે આ રીતે. મિનિંગ છે તમારે લખવાનો છે. તો જો તમને તમારા અક્ષરનો મિનિંગ લખતા ના આવડતું હોય, હું બધું A to Z જે પણ એથી લઈને Z સુધી જે પણ મિનિંગ આવતા હશે હું તમને લખીને આપી દઈશ. તો તમે ત્યાં જઈને તમારા અક્ષરનો મિનિંગ મતલબ જે પણ એડિટવાળો જે મિનિંગ આવે એ તમે અહીંયાથી જે કોપી કરીને તમે અહીંયાથી લખી દેજો. તો અહીંયાથી આપણે ફટાફટ જે તમારે અહીંયા પેસ્ટ કરી લેવાનું છે અને આને તમારે સૌથી ઉપર રાખવાનું છે આ રીતે. આને તમારે સૌથી ઉપર રાખવાનું છે આ રીતે. અહીંયા નીચે નહીં રાખો તો ચાલશે, ઉપર રાખશો તો ચાલશે. આ રીતે મેં તમને બતાવવા માટે નીચે લાવ્યું છે. આ રીતે તમારે 3 લેયરની ઉપર રાખવાનું છે. લીજન્ડ જે લખેલું છે તો તમારે આપણે R છે તો અહીંયા આપણે લખશું રોકસ્ટાર. અહીંયા આપણે લખશું રોકસ્ટાર છે ને. રોકસ્ટારને આપણે અહીંયાથી પકડી અને આ રીતે કમ્પ્લીટ સેટ કરી લેવાનું છે. પાછું તમારે બીજી બીટમાં આવી અને તમારે પાછું પેસ્ટ કરી લેવાનું છે આ રીતે પરફેક્ટ. એ એડિટ્યુડ વગેરે પણ જે પણ હોય તમારે એથી લખી દેવાનું છે એકદમ પરફેક્ટ રીતે. તો આ રીતે આપણે પરફેક્ટ રીતે તમારા જેટલા પણ અક્ષરના મિનિંગ મતલબ જે પણ એડિટ્યુડવાળા મિનિંગ આવતા હોય તમારે એલ ફોર લીજેન્ટ વગેરે વગેરે જે પણ રોકસ્ટાર એડિટ્યુડ આ જે પણ છે તમારા અક્ષરના બધા મિનિંગ તમારે જોતા હોય ટેલિગ્રામ ચેનલ પર તમને મળે. તમે જે કોપી કરીને અહીંયા તમે એ લખી દેજો એટલે પરફેક્ટ રીતે તમારા અક્ષરનો જે પણ મિનિંગ હશે નીચે તમને એકદમ મસ્ત લાગશે. તો તમે એથી એડ કરી લેજો. એ તમારે ફોટો એડ કરવાનો છે. તો અહીંયાથી તમારે પ્લસવાળા નિશાન પર ક્લિક કરવાનું છે અને મીડિયામાં જતું રહેવાનું છે. તમારે જે પણ તમારે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો ફોટો હોય તમારે અહીંથી લઈ લેવાનો છે અને પરફેક્ટ રીતે તમારે અહીંયાથી સેટ કરી લેવાનો છે. આ રીતે કંઈક બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો ફોટો હોય તમારે લઈ લેવાનો છે અને અહીંયાથી તમારે એને આ રીતે સાઇઝ મોટી કરી લેવાની છે ને. અને આ રીતે તમારે લાસ્ટ સુધી લંબાઈ લેવાનો છે ફોટાને. હવે તમારે અહીંયાથી બહાર આવી જવાનું છે. બહાર આવીને તમારે ઇફેક્ટમાં જતું રહેવાનું છે ને લાસ્ટમાં આપણે જે પણ નામનો ઇફેક્ટ અને જે ફોટાનો ઇફેક્ટ છે તમારે અહીંથી કોપી કરી લેવાનું. પહેલાં છે નામ પર ક્લિક કરવાનું છે. તમારે અહીંયાથી નામ પર ક્લિક કરવાનું છે અને કોપી લેયર પર ક્લિક કરી દેવાનું છે અને કોપી કરી દેવાનું છે. અને અહીંયાથી તમારે જે ફોટો દેખાય એના પર ક્લિક કરવાનું છે અને ઇફેક્ટ પર ક્લિક કરી અને જે 3 ડોટ પર ક્લિક કરી અને કોપી ઇફેક્ટ કરી દેવાનું છે. અને પાછું તમારે બહાર આવી જવાનું છે અને આપણે જે બીટમાર્ક પ્રોજેક્ટ છે એનામાં તમારે જતું રહેવાનું છે અને આપણે જે ફોટો એડ કર્યો એ ત્યાં તમારે જતું રહેવાનું છે. અને આપણે હમણાં જે ઇફેક્ટ કોપી કરે અને તમારે અહીંયાથી ફોટા પર પેસ્ટ કરી લેવાનો છે. આ રીતે ઇફેક્ટ તમારે ફોટા પર પેસ્ટ કરી લેવાનું છે. આ રીતે પેસ્ટ કરી લેવાનું છે. હવે આપણે અહીંયાથી નામ એડ કરવાનું છે. તો અહીંયાથી આપણે જે તીરની બાજુમાં જે આઇકોન છે ત્યાં ક્લિક કરવાનું છે અને પેસ્ટ લેયર કરી દેવાનું છે. તો અહીંયા નામ પણ આપણું પરફેક્ટ રીતે પેસ્ટ થઈ જશે. તો અહીંયા પણ આપણે જે છે આપણે અહીંયા પણ એડ કરવાનું છે. શું આ ફોટો થોડો મોટો કરી લેવાનો છે. અહીંયાથી નામ જેટલી આપણે સાઇઝ છે એટલું મોટું કરી લેવાનું છે. અહીંયાથી અહીંયા હવે આપણું પરફેક્ટ નામ આ રીતે ફોટો સાથે સેટ થઈ ગયું છે. તો આપણે એક નામનો ડુપ્લિકેટ બની લેવાનું છે અહીંયાથી. તો ડુપ્લિકેટ કરી લેવાનું છે. તો ડુપ્લિકેટને અહીંયાથી આપણે બોર્ડર પર જતું રહેવાનું છે અને અહીંયાથી સ્ટોક જે છે એને તમારે અહીંયાથી ઓન કરી લેવાનું છે. એ તમારે અહીંયાથી વ્હાઇટ કરી લેવાનું છે. તો તમારે સ્ટોકને અહીંયાથી 9 કરી લેવાનું છે. આ રીતે તમારે સ્ટોકને તમારે 9 કરી લેવાનું છે અને તમારે શાડો પર આવી જવાનું છે. શાડોને એલિમેન્ટ કરીને તમારે અહીંયાથી શાડોને 40 સુધી રાખી દેવાનું છે શાડોને. અને
પર ક્લિક કરીને પરફેક્ટ તમારે આ રીતે સેટ કરી લેવાનું છે. આ રીતે પરફેક્ટ તમારે સેટ કરી લેવાનું છે. ને હવે આપણે અહીંયાથી કલરવાળો જે વિડીયો છે એ તમારે અહીંયાથી એડ કરવાનો છે. ને પ્લસવાળા નિશાન પર ક્લિક કરી અને આપણે એડ કરી લઈએ. અહીંયાથી વિડીયોને તમારે અહીંયાથી મોટો કરી લેવાનો છે. તમારા ફોટાના અડધા ભાગમાં આવવો જોઈએ વિડીયો આ રીતે. અને ફોટા પર આ વિડીયો પર ક્લિક કરી અને બ્લેન્ડિંગ ઓપોસિટીવાળી લાઇન પર ક્લિક કરીને લાઇટિંગમાં ક્લિક કરી સ્કીન કરી દેવાનું છે અહીંયાથી. અને તમારે જે વિડીયો ક્લિપ છે એ તમારે બંને નામની વચ્ચે રાખી દેવાનું છે આ રીતે. સોરી, તમારે જે પણ નામ છે એના પર ક્લિક કરીને આપણે એની જે પણ અહીંયા ક્લિક કરી અને આપણે બેકગ્રાઉન્ડ એને આ રીતે કરી દેવાનું છે, ઇરેઝ કરી દેવાનું છે આ રીતે. તો આ રીતે તમારું થઈ જશે એકદમ પરફેક્ટ રીતે. તો આપણે જે વિડીયો ક્લિપ એડ કરી અને આપણે કોપી કરીને આગળ લગાવી દેવાની છે આ રીતે. કોપી કરીને આ રીતે લગાવી દેવાની છે. એને પણ વચમાં આ રીતે લઈ લેવાની છે. તો આ રીતે આપણું પરફેક્ટ સ્ટેટસ એકદમ બનીને તૈયાર થઈ ગયું છે. તો તમારે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. અને વિડીયો બનાવવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો આપણે તમને ટેલિગ્રામ ચેનલ પર કોન્ટેક્ટ આપેલો છે, તમે મને કોન્ટેક્ટ કરી શકો છો.